આપણો દેશ ખેતી પ્રધાન હોવા છતાં હજુ સુધી આપણે તેલીબિયાના ઉત્પાદનમાં આત્મનિર્ભર થયા નથી. આઝાદીના 7.5 દાયકા બાદ પણ આપણે ખાદ્યતેલની જરૂરિયાત માટે બીજા દેશો પર નિર્ભર રહેવું પડે છે. આ પારકી આશા જે છે એ દૂર થાય અને દેશ આત્મનિર્ભર બને એ માટે કેન્દ્ર સરકાર તેલીબિયાના ઉત્પાદન માટે ખેડૂતોને આર્થિક સહાય કરવાના એક મિશનની જાહેરાત કરી છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું હિરલ દલસાણિયા અને આજના આ વિડીયોમાં આપણે કેન્દ્ર સરકારના એક મહત્વના નિર્ણય અંગે વાત કરીશું. કેન્દ્ર સરકારે તેલીબિયાના પાકોમાં દેશને આત્મનિર્ભર બનાવવાનું લક્ષ્ય જાહેર કર્યું છે. આ લક્ષ્યને પૂરું કરવા માટે સરકાર તેલીબિયા પાકોની ખેતી માટે ખેડૂતોને પ્રોત્સાહિત કરશે. આ માટે તમામ તેલીબિયા પાકો માટે અલગ અલગ રીતે સહાય યોજના શરૂ કરાશે, જેમાં સૌથી વધુ પ્રાથમિકતા ઓઇલ પામની ખેતીને આપવામાં આવશે. આ માટે હાલમાં જ કેન્દ્રીય મંત્રીમંડળે ₹11,040 કરોડની નાણાકીય ફાળવણીની મંજૂરી આપી છે, જે હેઠળ ઓઇલ પામની ખેતી કરનાર ખેડૂતોને હેક્ટર દીઠ ₹29,000 સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. આ ઉપરાંત ઓઇલ પામની નર્સરી અને બીજ ઉત્પાદન માટેનું યુનિટ શરૂ કરવા માટે ₹80,00,000 સુધીની સહાય કેન્દ્ર સરકાર આપશે. આ પ્રકારની સહાય દ્વારા વર્ષ 2025-26 સુધીમાં દેશમાં ઓઇલ પામના વાવેતરના વિસ્તારમાં 6.5 લાખ હેક્ટર સુધીનો વધારો થાય એવી યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચાલી રહી છે. ખેડૂત મિત્રો, હવે આપણને પ્રશ્ન થશે કે દેશમાં રાઈ, મગફળી સહિતના તેલીબિયા પાકોનું વાવેતર ખૂબ જ થાય છે, તો સરકાર આ પાકોને બદલે ઓઇલ પામની ખેતીને વધુ પ્રાથમિકતા કેમ આપી રહી છે? આપણને જાણીને નવાઈ લાગશે, પણ આપણા દેશમાં ખાદ્યતેલોમાં જે કુલ વપરાશ થાય છે એમાં પામ ઓઇલ સૌથી અગ્રેસર છે. અન્ય ખાદ્યતેલોની સરખામણીમાં પામ ઓઇલ સસ્તું હોવાથી તેનો ઉપયોગ સૌથી વધુ થાય છે. આપણા દેશમાં ખાદ્ય ઓઇલની જે કુલ આયાત થાય છે એમાં પામ ઓઇલનો હિસ્સો 56% જેટલો છે. પામ ઓઇલનો ઉપયોગ ટૂથપેસ્ટ, શેવિંગ ક્રીમ, લિપસ્ટિક સહિતની કેટલીક વસ્તુઓમાં ઉપયોગ થાય છે. પામ ઓઇલનો ભાવ હાલ 11 વર્ષથી સૌથી ઊંચી સપાટીએ પહોંચી ગયો છે. છેલ્લા 1 વર્ષમાં જ પામ ઓઇલના ભાવ બમણા થઈ ગયા છે, ₹120 પ્રતિ કિલોની સપાટીએ પહોંચી ગયા છે. ઓઇલ પામની ખેતી કેવી રીતે થાય છે તેમજ ગુજરાતમાં આ પાકની ખેતી માટે કેવી સંભાવના છે એ અંગેનો વિડીયો અમે એગ્રીસાયન્સ ટીવીમાં આ પહેલાં અપલોડ કરી ચૂક્યા છીએ. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેમજ કોમેન્ટમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સમાં. જય કિસાન.